અડાજણ ખાતે આવેલ સ્વતંત્ર વીર સાવરકર સ્મારક ખાતે વીર સાવરકરની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. અડાજણ ખાતેના વીરતા ગ્રુપ દ્વારા સ્વતંત્ર સેનાની વીર સાવરકર સ્મારક સરોજની નાયડુ માર્કેટ ખાતે આવેલ વીર સાવરકરના સ્મારક ખાતે તેમની 136મી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. વીર સાવરકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્ર સેનાની વીર સાવરકરજીની જન્મજયંતિની ઉજવણીમાં મોટી સંખ્યામાં શહેરીજનો હાજર રહ્યા હતા. પૂર્ણેશ મોદી, ધારાસભ્ય 167, સુરત પશ્ચિમ વિધાનસભા. 28 મે એટલે સ્વાતંત્ર્ય વીર વિનાયક દામોદર સાવરકરજીની જન્મદિવસ. આજે ઇલેક્શન વોર્ડ નંબર 9 પાલનપુર જકાત નાકા પાસે અને વિદ્યાકુંજ સ્કૂલની વચ્ચે ખાસ કરીને ઇતિહાસની અંદર એક ઘટના ઘટે છે 1940માં, ને પહેલી વખત સુભાષચંદ્ર બોઝ અને સાવરકરજીનું મિલન થાય છે. આ રોડ એક તરફ વીર સાવરકરના નામે છે અને એક તરફ નેતાજી સુભાષચંદ્ર બોઝના નામે છે. આ બેનું મિલન, આ મિલનનું પ્રતીક રૂપે અહીંયા સ્મારક, ને આ સ્મારક પર આજે શ્રદ્ધાંજલિનો, વીરાંજલિનો અને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારી જોડે પશ્ચિમ વિધાનસભાના કોર્પોરેટરશ્રીઓ, અગ્રણી કાર્યકર્તાશ્રીઓ, વોર્ડ પ્રમુખશ્રીઓ, પ્રભારીશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને બધા અગ્રણીઓ ઉપસ્થિત છે. પરંતુ આ દેશની અંદર અને વિદેશની અંદર જો કોઈ ક્રાંતિકારીની અંદર સૌથી શ્રેષ્ઠ પહેલું નામ જો લેવામાં આવે તો વીર સ્વાતંત્ર્ય વીર વિનાયક દામોદર સાવરકરજીનું લેવામાં આવે. કારણ કે એમણે વિદેશમાં રહીને વિશ્વના તમામ ક્રાંતિકારીઓના સંપર્કમાં હતા. એટલું જ નહીં, પરંતુ 1905માં પહેલવહેલી વાર ભારતનો ધ્વજ મેડમ કામા પાસે અને મદનલાલ ડીંગરા પાસે એમણે સ્ટુટગાર્ડમાં, જર્મનીમાં ફરકાવીને ભારતના આંદોલન માટેના શ્રી ગણેશ એમણે કર્યા હતા. એવા આજે વીર વિનાયક દામોદર સાવરકરને કોટી કોટી વંદન છે. સાવરકરજીને વીરાંજલિ, પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.